દિલ્હીમાં 9 વર્ષની બાળકી સાથે થયેલ ગેંગરેપની ઘટનાને પગલે ધોરાજીમાં કરવામાં આવ્યો વિરોધ। ધોરાજીથી મારા સંવાદદાતા કૌશલ સોલંકી જણાવે છે કે દિલ્હીમાં 9 વર્ષની બાળકી સાથે ગેંગરેપ થયા બાદ તેને સળગાવી દેતા સમગ્ર દેશમાં આ ઘટનાને પગલે ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે। ઠેર ઠેર દેશમાં વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે। ત્યારે ધોરાજી શહેરમાં સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા આ દલિત બાળકીને ન્યાય અપાવવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાઈને વિરોધ કર્યો હતો। માસૂમ દીકરીના આરોપીને વહેલી તકે ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સાથે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। શું નામ તમારો? મારું નામ આશીષભાઈ જેઠવા, સમસ્ત ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠનના કન્વીનર તેમજ અમારી સાથે અમારા સમાજના મંત્રી શ્રી બાબુભાઈ રાઠોડ આજરોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ। આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ અમારો એ છે કે 1 ઓગસ્ટના દિવસે દિલ્હીમાં જે દેશની રાજધાની કહેવાય છે એવા દિલ્હીમાં વાલ્મીકી સમાજ દલિતની દીકરીને 4 નરાધમોએ જે એક મંદિરના પૂજારી છે જે તેના પડદાની પાછળ એક હત્યારો, બળાત્કારી અને હવસખોર માણસ જેને માત્ર ને માત્ર દલિત સમાજની 9 વર્ષની દીકરીનું 4 નરાધમોએ બળાત્કાર કરી એનું પાપ છુપાવવા માટે એ દીકરીને રાતોરાત તેમના પરિવારની મંજૂરી વગર સળગાવી દેવામાં આવી। હજી હાથરસનો બનાવ મનીષાબેન કાંડનો અમે ભૂલ્યા નથી, ત્યાં આજે આ બીજી દલિત સમાજની દીકરી ઉપર બળાત્કાર અને એને સળગાવી દેવાનો આ બીજો કિસ્સો બન્યો છે। ત્યારે સરકાર પાસે અમે અપેક્ષા રાખી છીએ કે આ નરાધમોએ જે આ કૃત્ય કર્યું છે એને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ અને સમાજમાં અને દેશમાં દાખલો બને એને જાહેરમાં ફાંસીની સજા આપવી જોઈએ। જ્યારે સરકાર સૂત્ર આપે છે બેટી બચાવો બેટી પઢાઓ, અમે બેટીની અમારે સુરક્ષા કરવી, બેટીને પઢાવી કે આવા નરાધમો આવી બેટીઓનું, આવી ફૂલ જેવી દીકરીઓનો બળાત્કાર કરી અને એને સળગાવી દેવામાં આવે। સરકારે સૂત્ર આપ્યું હતું બેટી બચાવો, ભ્રૂણ હત્યા જ્યારે બચી રહી છે, દીકરીને જ્યારે મોટી કરી રહ્યા છીએ ભણાવી ગણાવીને એને એના પગ ઉપર ઊભું કરી છીએ, ત્યારે આવા નરાધમો દ્વારા આવા બળાત્કારો કરી અને એને મોતને ઘાટ ઉતારવામાં આવે છે। તો સરકારે આના માટે બીજો કોઈ નરાધમ આવા કૃત્ય ન કરે એના માટે સખ્તમાં સખ્ત સજા દેવી જોઈએ અને એને જાહેરમાં એને ફાંસી આપવી જોઈએ, જેથી કરીને દીકરીને ન્યાય મળે અને એના પરિવારને પણ ન્યાય મળે। દલિત સમાજની શું માંગણી છે? અમારી માંગણી છે કે આ જે 4 નરાધમો છે એને જાહેરમાં ફાંસી દેવામાં આવે, અન્યથા સમગ્ર દેશમાં ભારત બંધના પણ અમારે એંધાણ કરવા પડશે અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા પડશે, એની જવાબદાર સરકારશ્રી રહેશે। तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।